દાદા તો હોય ને, શું કરશું આપણે? ઓ દાદા, એ દાદા, એટલે આ કોણ છે લે? કેટલે કરાવી જંગલમાં મોટો પડ્યા જાવું કેમ બોડીગાર્ડ? અમને હાથ લઈ જના આપણે પેલું ખબર મકા બંગલો બનાવવાનો છે. હા એના માટે ઈટો લેવા જતા છે તે ના પાડી દીધું કે ઈટો બીટો નિમાણો નેકળો તો નથી. એટલે હું વાત કરે છે તો એટલે બક્કુ દાદા ને તમારું નામ લીધું એટલું કે ખબર છે? બકુ દાદા કોઈ ઓળખતો જ નહીં હું તો. એટલે બક્કુ દાદા ને હા અલ્યા તારા નામ લેવું તું બક્કુ દાદા કોણ છે? તમારું નામ લીધું ને એટલે કે એવી ખેખલી હતી એટલી આવી. અલ્યા તારી આ બક્કુ દાદા ખેખલી કીધું. અલ્યા તું હજી ઓળખતો નથી. આ બક્કુ દાદા ને 52 ગામની પોલીસ ઓળખે છે પણ પકડવાની ના મુમકિન. પણ ના મુમકિન એનું નામ છે બક્કુ દાદો. પણ બકુ દાદા આપણે જંગલમાં બેઠો તો આપણું નામ અજગર ઊંચું નહીં થાય. આપણો હજી નેચા છે ઊંચું કરવાનું છે. બોડીગાર્ડ હું સમજી ગયો, બધી વાત સમજી ગયો. હવે મારો ખોફ બતાવ, ખોફ. હેલો ગાડી, અને ગાડી તૈયાર કરો. અને મારો ખોફ ઈટો ના આવી પણ એવી આખી ઈટો આખો ભઠ્ઠોયા આપણા નામે થઈ જાય. કારણ કે બક્કુ દાદા નામ પડે ને કે ભલ ભલા હાલી જોય. તું હજી નહીં ઓળખતો હોય આ નવો આવ્યો છે. એ તો બધી ખરી છે. પહેલા જે આપણો ખોફ હતો ને, હા એ ખોફ અહીંયા બતાવવાનો છે. પાછા માર્કેટમાં આવવું છે આપણે. હા બૂમ પડાવવાની છે. હું બેટી આજ તો બધા ઉપાડી જવા છે. એક ખાલી એક જ ના પાડી છે ને પણ આ તું શું ખાલી હે બધા ગાડી ભરી અને પેલા રોડ પર બધા વધવા છે તું વરસ રોડ પર ચૌદ બધે હેઠો સડી જાય. અરે આવ્યો થઈ જાય એવો નહીં, રોડ ઉપર જમ્પ છે ને જમ્પ ઉપર ઊંઘાડી દેવાથી એક જંપ ઉપર નહીં એને ખબર પડશે કે બક્કુ દાદાના હોમે ફળનારનું શું પરિણામ આવે છે એની ખબર પડશે કે આ બક્કુ દાદા હોમે પડ્યા છે આજ. હા આપણો છે ગાર્ડન રાખજે તું. હા ચાલે બકુ દાદા આપણે આજે ખબર પડશે કે બક્કુ દાદાના હોમે પડનાર ને એનું આજ મોત. હેડો દાદા. બોડીગાર્ડ આજે ગોમ વાળા બતાવી દઉં કે બક્કુ દાદા હું ચીજ છે ને આજ ખબર પડશે કે બક્કુ દાદા જેટલા હમા પડ્યા છે ને એટલા સીધા ખતમ. ચાલો દાદા તમે તો ફેસલો આજે ખબર પડશે કે બક્કુ દાદાના હોમે પડનારનું પરિણામ શું આવે છે ને યાદ ખબર પડશે. આ ગયો ભક્કુભા બંકુ દાદા. વાઘો ના વાઘની એન્ટ્રી થાય, ભલ ભલા પચ્છા પડે જાય, દુશ્મનો માં મચી જાય છે ભારી. હા મારા બંકુ દાદા, હા મારા બંકુ દાદા, હા મારા બંકુ દાદા. અલ્યા મૂર્ખા એટલે બોસ હું બોસ ગાડી નાખો ખબર નહીં પડતી એટલે બોલ હાજી નાખ્યો તે હમણે બસ બ્રેક નથી એક નહીં આવી આ હમણે પેલા ઈટવાન જગ્યાએ આ અમે ઢેસણ ભાજી જો ને હમણે મૂર્ખા બોસ અને કળજી છો પત્તર ફાડી છે અમે તારા બક્કુ દાદાનું બોસનું કામ તમામ થઈ ગયું ખબર નહીં પડતી કોલ કાપી લાવ્યો હમણે આ બોસ બે જોડો. ભૂલ થઈ ગઈ આ અમે ટોડિયા ભાજી જો એકા જોઈ નાખજે પાવ ગાડી. આ ગયો ભક્કુભા બંકુ દાદા. વાઘો ના વાઘની એન્ટ્રી થાય. શું કરો છો? જલ્દી કરો કોમ. થઈ જશે મારો ઓર્ડર આવીને પડ્યા છે પાછા. 15,000 રૂપિયા ખર્ચી દેવા થઈ જશે. 15 આવીને વધારે લઈ જાજો. હા હોત ના લઈ જા. મારે લાખ ઈટો આલવાની છે. હા થઈ જશે ફટાફટ કામ કરો તમે. ફટાફટ વધારે પૈસા લીધો. હા મારો કામ શું છે? ફટાફટ શેઠ પૈસા તો આપતો નહીં. મજૂરી કરવી આ ખુશી પેટે આવા તાપમાં કામ કરવું છે. પૈસા ટાઈમે નહીં આલતા. માર મજૂરોને શોથી પૈસા આપવા. આ ગયો ભક્કુભા બંકુ દાદા. વાઘો ના વાઘની એન્ટ્રી થાય, ભલ ભલા પચ્છા પડે જાય, દુશ્મનો માં મચી પણ દાદા તમે પકડી દેતા હોય તો પકડીને દેતા નહીં નાસે ભોય પડો છો તું આવી ભેખો મારે તો મારા હાડકા જુદો થઈ જાય. દાદા આ તો એન્ટ્રી મારી લોકોને લાગે કે બક્કુ દાદા હમણે હું એન્ટ્રી જેવો થઈ ગયો આપણે હાલ હમણે કોઈ નહીં સુધા કમ્પ્લીટ છો
બસ કે પટી જુ લડો અરે ઓમ ને બાજી નાખશે મને લે હેડ લે બતાય દાદા પેલું ઉપર છે તમારથી ઉપર છે જો અલ્યા કઈ એ માથે ઉપર તો દાદા જો કરે શું વાઘની કોઈ ઉભો છે ઉભા રે વાઘ નહીં બક્કુ દાદા છે એટલે તમારા આગળ તો બકરું જ કહેવાય એ શું ચાલ્યા સમ આટલી બધી ડિગ્રી થી વાત કરો ગરમી થી બક્કુ દાદા ની જોજો એન્ટ્રી થાય એ રાહત તારે બોલે દાદા એક ઈટે ભોય નાખું અલ્યા નથી મારી ઈટ તું શાંતિ રહેતી ઘડી વાર કેજો ખાલી ખાલી બોલો ખાલી આગળ તો ને વંજા ના પાડી તને આખો ઈટવા લઈ જાવ છે 2 માળના બંગલા બનાવે 2 માળના ઉતરકી ખબર નહીં પડતી ટેડીન લાગી ટેડીન એ બડી ઉપર ઉપાડી દે પકડજે હથિયાર તું તો નહીં તું ખાલી ના પાડી છે અલા મારા મોસો ના પાડી તે અલા મારા મોસો ને મારા મોસો ને બોસ મને ગાડી નાખો ગાડી નહીં ઓના ઈટવા આખો આપણો હાથી આખો આપણો ઈટવા લઈ લો આ ઉપર ગાડીમાં કોણ છો એ નામ બતાલ્યા નામ બતાય હાલ નતો કે તો બક્કુ દાદા નો માણસ નતો કીધું હમણાં ઈટાડી ના પાડી તો ખબર નહીં મને તું મૂર્ખા ઓળખ માણસો ઓળખ અલ્યા બક્કુ દાદા જો ધોમ પડે છે ઈ તો મોણસ ને ચકલું ચૂપ થઈ જાય યા લઈ જો મારો મત એમ કે મારી ભૂલ થઈ ગઈ બક્કુ દાદા માફી માંગ ભૂલ થઈ ગઈ એ આ ઈટો આખો ધપ્તો કરી દે અને 2 માળનો બંગલો કરવાનો છે ઉપાડો પણ દાદા આટલે સી વાત પૂછી નહીં થાય ગામમાં 2-3 જણા બોલી જાપા વાંધી ઉપાડો ગોમોજી ઉપાડો હડો ચાલો વંદે લઈ લો ગાડી તું હજી ઓળખતો નહીં બક્કુ દાદા ને બક્કુ દાદા કે વાત પટી જાય મારો ખોપ જ નહીં અલ્યા આધી હવા આ અરે મૂર્ખા પડી છે આ મારે આ તડકા મારે આબુ પડે છે દાદા હા આખો જે તમે ભોય પડતા થાવ ને એના કરતા ગાડી બેસજો હા એક ગાડી બેવું છે નકે મૂર્ખો તમે મને આ હોયન ઉપર જગ્યાએ શોક મને ઉપાડશો હા હેડો કાઢી દેજો શો ખોપ છે જોરદાર ખોપ છે હા હથિયાર લઈ લો અલ્યા કીધો ગોમો રાડ પડાવું ખબર નહીં આ બક્કુ દાદા ખોપ છે છે એમ પાછળ રો પેલા થોડો આજે તને બતાયો કે બક્કુ દાદા કોણ છે ને હું ચીજ છે એ ખબર પડશે ચાલ ચાલ આ ગયો ભકુભા બંકુ દાદા વાઘો ના વાઘની એન્ટ્રી થાય ભલ ભલા પચ્છા પડે જાય એ કોણ છે ઓગળાતું નહીં ગીતે ઓગળાતું નહીં લાકડી પાડી છે આ લાકડી પાડી છે પેનલ છે લે અમે શું ગમે જો ને લાકડી પાડી છે પડી સાઈડ માં રહેવાનું સાઈડ માં એટલે આ ગોમ અમારું છે તમારું નહીં પાછું ગોમ ભલે તારું પણ સાઈડ માં રહેવાનું આ ગોમ અમારું છે માર પડી જાય સાઈડ જો ને કે એટલે માર પડશે તમને ખબર કોણની ગાડી છે અરે ગમે તે ની ઓ લોટ કરધન માં તો મારા લેવા દેવા અલ્યા આ તો આપણું ગાડી મોણસ કા ગાડી પણ કરધન હોય તો પણ થોડી બીક લાગે છે ગોમ મારું છે મારા ગોમ નો મૂર આવ્યો છું તમે ઓળખતા નહીં પણ ગાડી મૂકી છે આવા તો ઘણાય એ નામ છે માર બક્કુ દાદો અરે બક્કુ દાદુ ખોઈ ગયેલો પકડજે નહીં પડતી મારું બક્કુ દાદો છે ખાલી એન્ટ્રી થાય ને ભલ ભલા થથરી જોય હા ભૂલ થઈ આ ગાડીમાં અરે પાગણે દારૂ છે રે એમાં ભાઈ તો સૌથી અલગ છે રે એ મારો વીરો સૌથી નોખો છે આવડે ચાલ લાગી તો ફેરથી કુતરીમ જો તો અલ્યા કંકુતરી કુતરીમ જો તો માર ભાઈબંધ ના આઈએ કુના એ ચિયો ભાઈબંધ તમારો આવડ
ટાઈમે મળ્યો તમને નરેશભાઈ ખાટું બેડ મેકાય છે આમ અહીંયા હારું પાણી સોગન આલી દીવો ચાઈ રહ્યા છો હું જઉં છું માર ભાઈબંધ આવી અલ્યા હાયવા ને છે આઈને મરી જાહો ચોક જો સોચે અલ્યા હા ભાઈ આપણે કોઈ ના કરે મારું એટલું રાખ્યું છે મારે ઓયન ઘેર તો હાથીને મેળવા પડશે હું કહું છું તમે જાણ રાડી હડો ઘેર અલ્યા ઘેર જઉં છું ભાઈબંધ આવી અલ્યા પણ હવે નહીં જાવું કાલ જાજો બીજા ભાઈબંધ આવીએ આજ જાન કીધું એને કે ભાઈબંધ આજ ના આવે માર ગાન સોગન કે અલ્યા શોખી મળતો તમારો ભાઈબંધ અલ્યા એ તો નેણપણનો ભાઈબંધ છે મારો અલ્યા પણ નાનપણનો ભાઈબંધ હોય તો દારૂ પાઈને તો ના મેકલવાના હોય આમ દારૂ ઈ તો નરેશભાઈ ભાઈબંધ આ બીજા ભાઈબંધ ના જવાનું બે પત્રિકા એક દાડા નહીં હતી અલગ અલગ દાડા આવે તો ડૂસ થાય તો ઊંઝા પર ઊંઘાઈ જત તો પણ વાત કહો હાથનું બીજું ફેરથી જાવ એટલે ફેરથી નહીં પાવે હવે દારૂ આછી બંધ નહીં પીવાનું સાલું બંધ હતો સાલું ચમ કર્યો પાછો ભાઈબંધ ના ઘણા ની જોગન આવ્યા હતા ભાઈબંધ મૂકો કે દારૂ મૂકો ભાઈબંધ માર્યો તો સારું હતું અમે પેલા ના મારા ભાઈબંધ મળી જાય એ તો હવેડો મળશે પેલા મારા ભાઈબંધ ને કોઈ નહીં ખબર તને ખબર નહીં પડતી નેકલ વાસી નેકલ કીધું હવે પીધેલા છો એટલે ખમું છું ને ખમો તે ના તમારે ખરાબ હોય તું એક મિનિટ તારો ભાઈ ખમે આ તો હમ તું ભા ખબર નહીં પડતી હું હંસી જાત નહીં મારા ભાઈબંધ નહીં જતા આ ગયો ભકુભા બંકુ દાદા વાઘોના વાઘની એન્ટ્રી થાય ભલભલા પચ્છા પડે જાય તો બહુ છોડે જાને દાદા કો નીચે ઉતાર તારું તારું ઉતરો કા મુજે હાથ ના લગાવ હાથ થડા માંથી ઉભઈ નાખ્યો આ દુકાન ખબર નહીં પડતી આ બે જણા રાખવા છે એ દસ આ કાઢો ને આજે બોલે ઓય એ લેકા ભાઈ લેકા ભીટુ રે બે પુત્રો વચ્ચે બે આવો ને બેહો બે પુત્રો વચ્ચે તમે બે જણા બેહો તારે વાથી કાકા તમે મારા બોસ ની બોલી જશે બેહો બોય બેહો નસે બોસ ને ધક્કો મૂકે છે અલ્યા ઉકરા બોસ ને ધક્કો પટ્ટી જોલો છે એકદમ થી જોલો છે બોસ મોડા બેહો આ બેઠા છે જય ગોવિંદ ધાસ તો કઈ આવે એટલે કે થઈ જવો હોય છે ચલો બોસ આપણા કૂતરામાં બેરા કૂતરા જેવા છે એ બોડીગાર્ડ ના હમે ના બોલતો બકયા આ દાંતણું કોઈ હકુ નહીં થાય બાહુ અહીં જા તમારા પેટમાં ચક્કુ દાદા બક્કુ દાદા ચકુ દાદા કઈ બક્કુ દાદા બક્કુ દાદા બોસ પડ્યો હમણાં કૂતરા મોડ આપણે અંદરડો મહિના જતા આપણે જેવા દાડા આયા છે આ કૂતરા પાણી બેહવાના બક્કુ દાદો છે કે આપણને નથી ખબર કે બક્કુ દાદો છે અટક તો કરવું જ પડશે આપણો પેશલ મોસમ મેં મેચ્યો છે ને બેહો હું મારા માટે પાણી લઈને આ ફેર ઝડપી અમે લઈને આવીએ બિસ્લેરી નું પાણી પાવ તમે કેમ ના પાવ હા બક્કુ દાદા જી બક્કુ દાદા ખો બધી ઓળખતા જ નહીં આર્યા બક્કુ દાદા એન્ટ્રી થાય તો ભલ ભલા ફીકા પડી જોય નામ છે મારું બક્કુ દાદો અરે આ મૂર્ખો શાણી આવા લઈને પોણી આ બક્કુ દાદા ખો બધી બક્કુ દાદા ખો બધી આને ઓળખતા નહીં કારણ કે આનાથી ને આ થોડા જંગલ જતા ને કે એક અત્યારે કૂતરા વાત થઈને ફરી છે પણ એને ખબર નહીં કે આ બક્કુ દાદો કોણ છે હવે ખબર પડશે બસ હવે ખાલી એન્ટ્રી થઈ ગઈ છે ને ગામમાં 2 જણા તો ઉપડ્યા છે પણ હજી 5 જણા બીજા ઉપડ્યા છે એ ખાલી ખોપો જોતા હોય મારો કે ના એને ખબર પડે કે બક્કુ દાદો હું ચીજ છે ને એ ખબર પડશે કે ના બક્કુ દાદો ખોપ ખરો હો ગામમાં હાહાકાર મચી ગયું એટલે કદી ખબર જ નહીં હોય જો ખાલી પગલા પડી જો એ રાહત આવે દોય અલ્યા તારી શું હોમ છે
દારૂ પીને કૂતરા ધોચા પહેરીને બેઠો છું. હું કે ના પાડતો એટલે મને ઘણું બતાય ખોટું આજે એ, તું ઓળખી છે? ઓળખી પેલો ઓળખાણ હોય બીજા ના અલ્યા અલ્યા તું મને હજી ઓળખતો નહીં હું કોણ છું? બકુલાનો નામ છે મારું, બકુલાનો. અરે બકુદાનો ગમે છે હોય મારે કેટલા ટકા અલ્યા તારી આ દારૂ શોધી આવ્યા અલ્યા આ દારૂ બકુલાનો ખોપ જ નહીં. દારૂડિયો કોને કે દારૂડિયો બા એ તું ખાલે હાથ ગમમાં ખાલી પૂછજે કે બકુલા નો પડે ને એ કે છોકરા આલી જોઈ છે અને તું મને ના ઓળખતો. અલ્યા તું છોકરો બીવડા બીવડી અમંદા બીરેકી એટલે કોઈ છોડ નાખ મેં કાપી નાખ્યો હમણે. અલ્યા રગડા વગર પેલા હેતરમાં ઘઉં અડવા જા મણ દોડાઈ અલ્યા તમારી વડે તો આબરૂ કાઢી લે. અલ્યા બોડી કાઢો જોઈ ગયા લે. અલ્યા તું હજી સમજી જા. વોટ ઠેઠી પીધી તો ઉતારતો ના તાવડો કરી નીકળી જાવ છે અલ્યા હવે એક પડશે તો એક જ થાપે ઉતરી જાય હમણાં દારૂ. અલ્યા તું જા હાલ વધાર છે ખોટું મગજ મારી નથી કઈ તું પાછો મને હજી ઓળખતો નહીં. ખાલી મારો ખોફ છે ને તું હજી ખોફ તો મારી ઓળખતો જ નહીં. ખોફ આ કોણ છે એમ. અલ્યા તું હાલ તું જા પછી ખોપ ખોપ કર્યા વગર નકલ વસી કીધું ને તાર મારા માથા બેડો ઉભો થા. તારો આપણે મોસો. લમણા ઘડી નાખશું કે થાપે હમણે. મારા તારા મોરે. તો હજી ઓળખતો નહીં. મારું નામ નકલ વસી અલ્યા એક તો દારૂડી પડે છે ને કે ઓના હમણાં હાથ સૂંસું કરી નાખું હમણાં. અલ્યા પેલા બોડી ગાર્ડ કેટલા ગયા? તું લેવો કઈ તું જાવ મને બે થાપો છોડી ગયો પણ જો હમણાં તું ઘણી વાર રહીને માફી ના માંગી ને તો મારું નામ બકુદારો નહીં. આ દારૂ એક જ થાપે હમણાં હાલ ઉતારી નાખું. તું હજી મને ઓળખતો નહીં હું કોણ છું? મારું નામ બકુદારો છે. હાલ તો ભાઈ બેહવા દે ભાઈ. આ જો આનો હું સમજાય મને. બોસ તો લેસે બેઠા છે. દાદા તમે મેસેજ બેઠા છો? અલ્યા મૂર્ખો દારૂને મળી બે થાપો છોડી. અલ્યા ઓલી નો માર પર ગત્તો નો ના લીધું. એ ગુજરાત લે બોલ. લેવો છે દાદા આનું દારૂ પીજો છે. કોની ફોનમાં લાય તમને કઈ ફોનમાં લાય. સા તો હું આપણે ખાવા માટે લાવ્યો તો પણ આ દાવડે પાઇપ ફોનમાં લાવવો પડશે. ફોન લાવીને ખો બતાય કે લે બકુદા તો કોણ છે એ ખાલે ઓળખાઈ આવેલ. ગોળી લેવો છે તું રેડ એય પા બીજું વધારે પા પા લે ફોનમાં લાય. પા એ મૂર્ખા આમ જો કોણ ઊભું છે તારા આગળ? કાકા અલ્યા તારે અલ્યા ઘડીક તો મન નતો હતું હવે કે કાકા. એ આ મૂર્ખા સમજાય પેલો સમજાય. કાકો નહીં બક્કુ દાદા છે. કોણ બક્કુ દાદા સિતાણ બહુ બક્કુ દાદા તો ચાંદનો હું ભેગો થવા મસ્તો તો પકડ તું પકડ. પરપ કરી છોડી તું. અરે દાદા પરપ કરી છોડી દે છોકરા. દાદા તમન તો હું ભેગો થવા 12 મહિને લફડું તો ચમ તમે પણ મારો તો તું મને બે થાપો છે ને છોડી હાલ. અરે બક્કુ દાદા તમને મારો મરી જાવ તો તમે છોડો અલ્યા મૂર્ખે મને બે થાપો છોડી છે અને પાછો હાલ કે અરે દાદા તમને સમજી લે. તો ઉમર નહીં ભૂલતો આ એક્ટિંગ નહીં કરતો કે? એક્ટિંગ ની વાત જા દો પણ તમારા મોટા મોટા ફેન લાગી જાય. અલ્યા મારો ખોફ જેવો જેવો નહીં. અપલોડ કરે હા અને સાપ આવીને એટલે ઉતરી ગયો લક્ષો ઉતર્યો. એ હા દાદા આ મોથાની જગ્યા મારી હતી તો મને મોથામાં ઊભો કરીને ભોય બે હાર્યો છે. દાદા બને જ ના એવું ઓમાટ સાડમટ જો દાદા ચાલ પગ ફૂઈ હવે. પગ એ લાભ ચાલો જી અલ્યા લાવ પગ ઓહો દાદા આ તો ઘઉં અઠવાડિયે લાયા તો હું જોઈ છી અલ્યા મૂર્ખા કહું નહીં આ તો હત્યા છે મારું. દાદા હું કરજો મિલજો દાદા અમારા હથિયાર નાખી આમ તો દાતીડું કે અમારે ઘઉં અઠવાનું કોને તે 99 જણા માર્યા છે એની ઓમાં તું જો. તમારું નામ એટલું યાદ રાખજો.
એ તો ભોનમાં આવી ગયું વગર. અને તારે જોવું છે ને, તો જોતા પેલા ખાલે બાઈને ખરી 2 જણા બેઠા છે. એટલે બતાવજે. બતાય. જો આ કૂતરો જેવી હાલત કરી છે કે નહીં કરી? બાજુમાં નહીં બેહાર. હોય ને તો પણ આ તો પેલા છે ભાતીબા પેલા ઈટવાવાળા છે. વાળા છે તાર. ઓના એ હું ઘણી મજૂરી કરી. પણ આટલી મજૂરી હોય વાયન કરાવવાની છે. કેમ? આખો ઈટવા લીધો નો. વાયન કરવાની મજૂરી. ખાલે બક્કુ દાદા ને ખાલી બોડીગાર્ડ ની ખાલી 1 તોલા ઈટ જ ના પાડી. એટલે આખો ઈટવા જ લીધો નો. અલ્યા શેઠ, તમારા મગજ છે? ઓયાનું નામ કેટલું મોટું છે ને તમે ઓયન ના પાડો છો? ઈટવા લઈ લીધો ને? તમે આવજો તો મારા છે મજૂરી હવે. અને વની જેટલા વની કેહો સાથે ઉપાડ્યો. એ સમજાય લ્યા. શું ઉપાડ્યો વની? પપ્પુદાદાને ઓળખતા નતા, વરણ મારતા હતા ને તોય. ખયો ના ઉપાડી દીધો. દાદા તમારી વાત તો ના થાય. તો દાદા હું સૌતા ના એક વાત કહું, હવે મોડું થાય. એક વાત કહું. આ થોડી તારીફ પરથી મજા આવશે. આખી ફિલિંગ અલગ આવે. અરે દાદા તમારું તો તારીફ હું તો ખરું, પણ 5 વર્ષની છોકરીઓ જ તમે તો ઓળખે છે. દાદા હું જવા કે મારે હવે મોડું થાય છે. હા જા હો. હા વાત કહો ભાઈ. હા. દાદા હારો જતો રહેશે એમને એટલે. તું ખાના ઉપર હાથ ઉપાડ્યો તો? અરે ખાના ઉપર હાથ ઉપાડ્યો તો? દાદા એ તો બે પીધેલો બીજી વાર જો બીજી વાર ભેગો છો ને તો તારું આ ધડ નહીં હોય, અલગ થઈ જાય. દાદા ના બોલું. પણ આપતો ને બીજી વખત ના કે જૂજો ને. અને દાદા હવે આ દાંતેલું લઈને ના ફરતા ને કોક કાંઈ મજૂરી એ છે. નહીં, બંદૂક લાવજો કરતો. હા ઈ લાવશું. દાદા આ બેનું કરશું એ. ગાડી લઈ લો અને ઘેર જઈને આપણે કોમ કરાવવું છે. દાદા બરોબર. આ વાઈન બેન છોડી મેલો જવા દો. વાઈન એ ભૂલ સ્વીકાર થઈ જશે. જવા દો હવે જો જોઈ. બીજી વાર નાના પડતો હા વાહ. અને થયો જાહેર એ ઉપડો. ગાડી સાફ કરો. દાદા આગળ બેહું છે. હા આગળ બેવું છે. હા મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.